નમસ્કાર સુંદરો, કેમ છો? મજામાં હું છું આપનો દસ કમલેશ મોદી મોરબીથી. આજે આપણે બાપાલાલ ગોમતીઘાટના જે ગોટાવાળા જે આપણે પાસે ગોટા ખાવા માટે આવી ગયા છે. તો અહીંયા આગળ કેટલા ફેમસ છે તો એમનું તો વર્લ્ડ ફેમસ છે. અને આ ગોટા ન ખાધા હોય ને તો ડાકોર આવ્યું પણ નકામું કહેવામાં આવે છે. અહીંયા ડાકોર અંદર કેટલા રૂપિયામાં મળે છે અને શું મળે છે તો આજે તમને ટેસ્ટ કરાવશું અને લઈ જઉં છું આજે તમને. અને કાકાને આપણે વાત કરશું કે કેટલા વર્ષથી એ લોકો બનાવે છે અને એમાં શું એવી ખાસિયત છે તો એ આટલા બધા ફેમસ છે. ચાલો. અને બીજું કે અહીં ગોટા પહેલાં છે ને તમારે લઈને અને પહેલાં અહીંથી બાજુમાંથી દહીં લેવાની. આમાં કારણ કે ચટણી એવું કંઈ આપવામાં આવતું નકર ચટણી તો ખાસ હોય પણ ચટણી આપવામાં નથી આવતી. દહીં સાથે ગોટા ખાવાના છે. પહેલી એવી દુકાન હશે કે દહીં સાથે ગોટા ખાવાના, નકર ચટણી સાથે ખાવાના. પણ આ એક એવી અલગ વસ્તુ છે. તો એ ગોટા કેવી રીતના દૂધમાં પાછા દૂધ નાખવામાં આવે છે ગોટાની અંદર, એટલે દૂધવાળા ગોટા કહેવામાં પણ આવે છે. તો હવે ટેસ્ટ કરશું આપણે. ચાલો. નમસ્કાર દાદા, તમારું નામ કયો પહેલા? મારું નામ વિનોદ સુખડિયા. વિનોદભાઈ સુખડિયા. આજે આ ડાકોરના જે ભજીયા કહેવામાં આવે છે તો આટલા બધા ફેમસ છે એનું કારણ શું છે? કારણ તો એક વસ્તુ એવું છે કે પરિશ્રમ કહેવાય. બરાબર. ધંધાની અંદર અમે અમારા બધાનો નિચોડ આપી દીધો. આમાં કેટલા વર્ષ અંદાજે તમારા થયા હશે? હું કહું પાંચમી પેઢી ઉપર તો પાંચમી પેઢી એટલે લગભગ સમથિંગ 100 ઉપર જતા. 100 ઉપર જ ગણી લેવા નીકળી ગયા. અને જે બીજું કે આપણે જે મેં ઓલું દૂધના ગોટા એટલે એનો મતલબ શું થાય? એટલે દૂધના એટલે શું કે અમે ત્યાં મિક્સિંગ કરીએ છીએ ને દૂધમાં, એમાં અમે દૂધ એડ કરીએ છીએ. આમાં દૂધ નાખવામાં? યસ. તો એ કઈ તકલીફ ના થાય, ફાટી જાય કે એવું ના, એ તો જ્યારે ખીરું બાંધવામાં આવે ને એમાં પાણી અને દૂધ મિક્સિંગ કરીને ખીરું બાંધીએ ને તો દૂધ ફાટી ના જાય. તકલીફ ના થાય? નહીં, બિલકુલ ના થાય. અને દૂધ નોખાય એનો આખી ફરમાશ અલગ આવે, અલગ થઈ જાય. મેં કીધું ન કરે એ વિરોધી આહાર આમ ના ગણી શકાય આપણે? નહીં. અને આ જે ગોટાની શરૂઆત તો અહીંયાથી આપણે ડાકોરમાંથી જ થઈ ને. અને જે શરૂઆત કહેવામાં આવે કે અહીંયાથી જ વર્લ્ડ ફેમસ છે. આ તો તમારા ગોટા જે કોઈ લગભગ કન્ટ્રી બાકી નહીં હોય કે કદાચ કોઈ જગ્યાએ નહીં ખાધા હોય ગોટા. લાભ લીધો હશે. અને તમારે એક બીજી વસ્તુ કે નથી આવી તમે કોઈ ચટણી આપતા, એની જગ્યાએ તમે દહીં એ પણ બાજુમાંથી લેવાનું પાછું. એનું એકચ્યુઅલી શું છે કે દહીંનું કારણ કે ઓની અંદર અમે સ્પાઇસી બનાવીએ છીએ. ધેટ મીન્સ લવિંગ, તજ, બારિયા, મધ એ બધાનું મિક્સિંગ કરીએ છીએ. બરાબર. આ ભજીયા નથી. આ ડુંગળી બટાકાના ભજીયા, મેથીના ભજીયા એ વસ્તુ અલગ છે. એમાં કોઈ આવા તેજાના નહીં આવે. બરાબર. તમે ગમે તે ટેસ્ટ કરજો. હા, તેજાના નહીં આવે. લવિંગ, તજ, બાદિયા અને મરી એટલા તો કોસ્ટલી આઈટમ છે જે અમે ઓરિજિનલ જ નાખીએ. જેમ કે લવિંગ કરે, લવિંગના પાન નહીં નાખવાના. લવિંગના પાન 150 રૂપિયા કિલો આવે, 50 રૂપિયા વાળે આવે લવિંગ પાન. તો અમે 750 વાળા લવિંગ વાપરવા. એમાં આખા લવિંગ નાખવામાં આવે કે મિક્સ કરવામાં? અમારી રીતે ક્રશ કરીએ. બરાબર. લવિંગ, તજ, બાદિયા બધાને અમે અમારી રીતે ક્રશ કરીએ. આ સ્પાઇસી જે ગોટા આવે ને એટલે ઘણા લોકોને કે બહુ તીખા ખાઈએ તો ગેસ થઈ જાય, પેલું એ થઈ જાય અંદર. આ દહીં વસ્તુ એવી છે ને એને માર કંટ્રોલ કરે. અને બીજું કે આ જે તમારા જો ગોટા આયુર્વેદિક પણ કહી શકાય, કારણ કે એની જે તેજાના જે આવતા હોય આપણા શરીર માટે ફાયદો કરી શકે. બીજો ફાયદો એ કરે કે એમાં પ્રોટીન બહુ મળે. આમાં ચણાની દાળમાં જેટલું પ્રોટીન છે એટલું કસાયમાં નથી. એટલે અમારા ગોટા એક એવું પણ કહેવાય કે અમારા ગોટા ખાવાથી તમને પ્રોટીન મળે. પહેલાં તો બહુ જ આટલા બધા વખાણ થાય છે એની અંદર. આની અંદર છે ને બધા જે આપણે ભજીયાની બધું ખાતા હોય છે ને, ભજીયા અને આ જે ગોટા એકદમ ડિફરન્ટ વસ્તુ છે. ભજીયાની અંદર જે બધા ડુંગળી નાખવામાં આવે, લીલું લસણ નાખવામાં આવે, પછી ઘણા પાલક નાખે, કોથમીર નાખે, પછી જે કહેવાય ને કે મેથી નાખવામાં આવતી હોય છે, ઘણી બધી વસ્તુ નાખો. પણ આ ગોટાની અંદર એકદમ ડિફરન્ટ હોય છે. તો ખાલી છે અને બધા એ ખરકા મસાલા અને જે કહેવાય ને લાલ ગોટા. હું ટેસ્ટ કરી પહેલાં. અને જે વસ્તુ જે ભાઈ ડાકોરમાં બને ને એ વસ્તુ બીજી જગ્યાએ ટેસ્ટ કરવો થોડોક અઘરો હોય છે. પણ તોય તમે જે ઓલા જે મિક્સ ઓલો જે ઇન્સ્ટન્ટ વસ્તુ હોય છે એવો ટેસ્ટ બીજે પણ મળી જાય. અમારા પેકેટ લો બાપાલાનો લોટ તો તમને વેરી સેમ ટેસ્ટ આવે છે. આ જે વસ્તુ મળે ત્યાં વેરી સેમ આ ટેસ્ટ. પણ એમાં તમારે ઇન્ગ્રીડિયન્ટ્સ જે લખ્યું હોય એ પ્રમાણે બનાવવું પડે. એમાં દૂધ પણ નાખવું પડે. 1 કપ દૂધ તો કમ્પલસરી નાખવું પડે. તો હજી તમારો ટેસ્ટ
અને આપણે આ ઓનલાઈન આપણે કોઈને પડીકા જોતા હોય તો મળે ક્યાંથી લેવા જવું પડે તમારે? ના, અમે હજુ ફેસિલિટી નથી આપી, કારણ કે અમારે દરેક જગ્યાએ અમારા બધા એક્સપોર્ટર ને બધા નિમેલા જ છે. ત્યાં કે વડોદરા છે, અમદાવાદ છે, ત્યાં બધું મળી જાય. અમારા બધા ગોઠવેલા છે, એ લોકો નીચે લઈ જાય ને. બીજું એક કેવું થયું કે તમારા જે પ્રોડક્ટ છે એમાં કંઈ સ્ટીકર કે એવું કંઈ ખરું કે જે ઓરિજિનલ આ છે એ ખબર પડે? કારણ કે તમારું નામથી ઘણા બધા. બિલકુલ સાચી વાત છે. મેઇન વસ્તુ તો બાપાલાલ નામ જ એક અમે એવું મૂક્યું છે કે બીજો કોઈ યુઝ કરી શકે. બરાબર. તમે વર્લ્ડમાં કોઈ બી જગ્યાએ જાઓ તો કે બાપાલાલના ગોટા. બરાબર. એક બ્રાન્ડ બની ગયું. બરાબર. ફૂલવડીમાં સેમ વસ્તુ આવે કે એમાં અલગ વસ્તુ આવે છે? આમાં ડિફરન્સ એક વસ્તુ એવી છે કે આ એકદમ તીખી ઓછી બને, બરાબર, થોડી ઓછી સ્પાઇસી બને. એટલે ગ્રેવી છે પણ એનો ફાયદો તમારો મહિનો રહે. આનો આ ગોટાની અંદરનો માવો ઓછો આવવાનો, એ અંદર શેકાવાનો ઓછો. આ વસ્તુ એવી છે કે અંદરનો માવો આખો શેકાઈ જવાનો, એટલે આ ડ્રાય થઈ ગઈ આઈટમ. એકદમ ધીમા તામે શેકાવવામાં આવે અને જ્યાં લગીને આ ફાડા ના પડે ને ત્યાં લગીને શેકાય નહીં. રાઈટ. એટલે આ તમારે મહિનો એમ રહે, મહિનો લગીને ખાય. અને દાદા તમારું જે આમાં માર્કોમાં કયું ઓરિજિનલ કયું કહેવાય? આ માર્કો એ એપોલો બ્રાન્ડ આપ્યું અમે. એ એપોલો ક્યાં મૂક્યું અમે કે જે દિવસે અમેરિકાને એપોલો ઉડ્યું સાહેબ એ દિવસે મેં લોટ લોન્ચ કરેલો. એ જ ટાઈમે એટલે એ દિવસે એ યાદી રાખી. એટલે અમે લખ્યું છે પહેલા ડાકોરના ગોટા જમીને અને ગોટાનો તૈયાર લોટના પેકેજ સાથે લઈ અને પછી ચંદ્ર ઉપર જઈએ. વાહ. પહેલા અમારા ગોટા ખાવાના ને અમારો લોટ લઈ જવાનો, પછી ચંદ્ર ઉપર જવાનો. વાહ. એટલે અમે એ રીતે બતાવવા પણ એ જે એપોલો ભારત, બરાબર, ભારતમાં પણ એપોલો છે, એવું નહીં કે અમેરિકા પર ઉડાડી શકે છે. બરાબર. આપણી પાસે અમે પણ અમે ડાકોરનું એપોલો ઉડાડીએ છીએ, નીચે ડાકોર આપ્યું. વાહ. કે અમેરિકા દોડે છે એ હિસાબે ડાકોર પણ દોડે છે. ક્યાં વાત છે. વેરી. અમે ઇન્ડિયાની આખી એ બતાવી છે એની અંદર કે ઇન્ડિયાવાળા પણ કમ નથી, એ બધું જ કરી શકે છે, બધું કરી શકે. અને ડાકોરે કમ નથી, હેલ્ધી કહેવાય. હેલ્ધી ભજીયા આપણા જે વડવા હતા એ ખાસ ખવડાવતા. એનું કારણ હતું કે ઘોડા ખાવાથી આ જે ભજીયા ખાવાથી ઘોડા જેવા થાય. કારણ કે ઘોડા લોકોને ચણા ખવડાવતા, આપણે તો ચણા કાચા ન ખાઈ શકે. એટલે એના માટે લોકો જે વડવા હતા ને એ લોકો આવું ભજીયાનું સંશોધન કરીને એમાં બધી મસાલા વસાલા નાખીને પછી ભજીયા બનાવ્યા હતા. એટલે લોકો આપણે ખાય એટલે આનાથી થોડા સ્ટ્રોંગ રહી શકે. પ્રોટીન મળે જ છે. અને દૂધના ગોટા એટલા માટે કહેવામાં આવે છે કે પહેલાં ઘણા લોકો જે બહારનું પાણી ને બધું નહોતા પીતા તો એના માટે એ લોકો પહેલાં દૂધ નાખતા હતા કે એનાથી પછી એ ખાલી નાખવા માટે કે કેવા બને છે. પછી લોકોને દૂધના ગોટા આના વિચિત્ર ટેસ્ટ આવ્યો અને આ લોકોને ખ્યાલ આવ્યો કે ભાઈ આપણા પાસે કંઈક અલગ વસ્તુ આવી છે. તો પછી એ લોકો એકના એક ધારા આ તમે ગમે ત્યારે ગોટા ખાવા આવશો ને તો એક જ ટેસ્ટ, કારણ કે જે એક જ વસ્તુ રીતના બનતા હોય છે એટલે એની મજા આખી અલગ હોય છે. હવે આપણે ટેસ્ટ કરશું. હવે દાદા ખૂબ જ મજા આવી ગઈ. થેન્ક યુ સો મચ. एक्चुअली कमलेशભાઈ આવી રીતના ખાવાના છે. આ જલ્દી ગયા રાજુભાઈને ફોન કરો ને, અહીંયા આવે પાછું. હા, આખો જ ઉપાડી જાવ. જેટલું દહીં તમે આ ગોટામાં લેશો ને અને મરચાં. અને જોડે મરચાં ખાઓ. દહીં સાથે પહેલી વાર ગોટા ખાઈ રહ્યા છે ને તમે તો અહીંયા ના જ છો. આમાં ડુંગળી કે લસણ કે એવું કાંઈ નથી આવતું ને? જૈન લોકો કે સારો જ ના લાગે. બરોબર. તમે ડુંગળી અને એ નાખો તમે તો એનો આખો ટેસ્ટ જ બદલાઈ જાય. ડુંગળીથી અમે પહેલેથી લીધું. મરચાંથી લોકો ગોટા ખાય દેટ મીન્સ ડુંગળી ના ખાય એ લોકો જ મરચાંથી કહેવાય. ભાઈ ડુંગળી ના જો કિંમત જ ના રહે. અને આ આપણે જે ગોટા હોય દાદા હા, અહીંથી કદાચ કોઈને લઈ જાય તો આ કેટલા ટાઈમ લગીને રહેતા હોય? કાલ ત્યાં સુધી કાલ એક દિવસ લગીને નેટ ગેરંટી. અને શિયાળામાં અને ચોમાસામાં બધા દિવસે ગેરંટી. અમારે ગોટાને કશું જ ન થાય. દહીં એકદમ મસ્તીનું મોનું મોરું છે, મલાઈવાળું દહીં છે જેની કિંમત 15 રૂપિયા છે. પંજાબી દહીં. અને દોસ્તો આજે જે છે ને જે કંઈક લાવો અમને સ્પેશિયલ આ ભાઈ અને એમના મામા છે એટલે જે લાભ આપ્યો છે અમને એકદમ બેસ્ટ. નગર આમને વાત કરવી ને એ તો બાઇક સાડી હોય એ લોકોને બેસીને પૈસા કમાવા તો રમત વાત થઈ ગઈ. પણ એ અગત્ય નથી. સંબંધ પણ આપણે મેન્ટેન કરવા પડે. 100%. અને તો આજે જે ભાઈ ડાકોરના ગોટા એકદમ ફેમસ નથી કારણ કે એની અંદર જેટલી મીઠાશ અહીં ઘડી આની અંદર જે છે ને એમના પહેલાં એમના ફેસમાં પણ છે. તમે જો આ ખરેખર આ વ્યક્તિ આટલા બધા ફેમસ, કોઈ જાતનો કાંઈ અભિમાન કે કોઈ વ્યક્તિ કદાચ બજારમાં નીકળે ને
આ તો અહીંયા ઓળખતા, પણ બાકી બજારમાં નીકળે ને તો કોઈ એમને ઓળખી ના શકે કે આટલા બધા ફેમસ જે ગોટાવાળા જે નામ આટલું બધું પ્રખ્યાત છે એ ભાઈ આ પોતે છે, કોઈ ઓળખી ના શકે તમને. તો જે આ જગ્યાએ જે ગોટાનું દુકાન છે, જે એ લોકોની અંદર છે ને ખાસ કઈ રીતના એ લોકોનું મેનેજમેન્ટ હોય છે, તમે કયું મેનેજમેન્ટ સંભાળતા હો છો? હું અત્યારે પરચેસનું કરું છું, કાચો માલ છે બધું પરચેસ કરતો હોઉં છું. તો એમાં તો બધી વસ્તુ અલગ અલગ બધી અલગ અલગ રોજ લાવવી પડતી હશે કે તમારે? એનો જે ખલાસ થાય એટલે પ્રમાણ લાવવું પડે બધું. કારણ કે બબે દિવસે તો તમારે વસ્તુ કમ્પ્લીટ પરચેસ કરવી જ પડતી હશે. અને જ્યારે અમુક અત્યારે તો ઘણી વખત દાળના ભાવ વધી જાય, ઘણાના ભાવ વધી જાય, તો એ તમે એ જ વસ્તુ મંગાવવી પડતી હોય છે ને? મંગાવવાની ગમે એટલો હાઈ ભાવ થાય, ક્વોલિટી એક જ મેન્ટેન થતી હોય, એક જ ક્વોલિટી મેન્ટેન થાય. પછી એનું માપ હશે ને આમાં કે આટલા માપમાં આટલી જ વસ્તુ નાખવાની થતી એ હોય? બધું આખું માપ કાઢેલું હોય, કંપની પ્રમાણે જ કારીગરો કામ કરતા હોય ઘરે. બરોબર, થેન્ક યુ. એટલે મને તો બહુ મજા આવી ગઈ. જ્યારે પણ તમે ડાકોરમાં આવો તો 100% અહીંયા આગળ જે તમે મંદિરની પાસે તમે જે વિડીયોમાં તમે જોયું એ જગ્યાએ તો તમે ગોટા ખાવા એકવાર તો આવજો અને ટેસ્ટ કરવા માટે તો આવી જ જાજો. અને પછી મજા આવી ગઈ હતી આ જગ્યાએ ગોટા ખાવાની. અને મળશું પાછા, મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ, નહીં મળીએ મેકરણ તેની ધરતી ધરતીએ. અને ભજીયા ખાવાનું તો ભૂલતા નહીં. જય માતાજી, જય મકરાઈ, જય હિન્દ. તો આપણે જે 30 રૂપિયામાં અનલિમિટેડ પાણીપુરી, હવે તમે ટેસ્ટ કરો કે તમે વસૂલ કરવાના છે ને? આપણે ફૂલ તીખી બનાવી છે.